મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા મજામાં છો ને તમારી દયાથી હું પણ ખૂબ જ મજામાં છું। તો મિત્રો, સ્વાગત છે તમારું આ મારા નવા વિડીયોમાં। તો મિત્રો, આજનો વિડીયો નાનકડા એવા બ્લોગ તરીકે બનાવવાનો છે, જેમાં હું આજે જવાનો છું શેત્રુંજી નદીમાં અને તમને બતાવીશ શેત્રુંજી નદી અને તેમાં પાણી છે કે નહીં અને તેના નાના મોટા ફૂટેજ થોડા બતાવીશ તમને। તો બન્યા રહેજો આપણા આ વિડીયોમાં। તો મિત્રો, શેત્રુંજી નદી મારા ગામથી 5 થી 7 કિલોમીટર દૂર છે, એટલા માટે હું બાઇક લઈને જાઉં છું। મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ શેત્રુંજી નદીમાં, જેનું તમે આ પાછળ આવેલો રેલગાડીનો પુલ છે, આ શેત્રુંજી નદી। તો મિત્રો, મારી સાથે છે મારો ભાઈ અને આપણે શેત્રુંજી નદીનું ઘણું ફૂટેજ લઈ લીધું છે અને હવે આપણે લઈશું આ પુલ નીચેનું ફૂટેજ। તો આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે। હું અત્યારથી પાણીમાં હતો, એટલા માટે પગને ચપ્પલ પલળી ગયું છે, એટલે મારે આ ચપ્પલ હાથમાં લેવા પડે છે। આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે। જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો હાલો મિત્રો, મળીએ આપણા આગલા વિડીયોમાં।